પેથોલોજી સેલ ઇન્જરીની વાત કરીએ. સેલ ઇન્જરી તો ઇસ્કેમિયા થાય. ઓકે, આ નોર્મલ સેલ ઇસ્કેમિયા થાય એટલે શું થશે? તો પહેલો ચેન્જ હશે સેલ્યુલર સ્વેલિંગ થઈ જશે, રાઇબોઝોમનું ડિટેચમેન્ટ થઈ જશે, એના લીધે પ્રોટીન સિન્થેસિસ ઘટે. પહેલો સેલ્યુલર સ્વેલિંગ, બીજું રાઇબોઝોમનું ડિટેચમેન્ટ, મેમ્બ્રેન હશે એનું બ્લેબિંગ દેખાય, ધીસ ઇઝ મેમ્બ્રેનનું બ્લેબિંગ થઈ જાય, ન્યુક્લિયર ક્રોમેટિન કમ્પિંગ થઈ જશે, ક્લમ્પિંગ. ઓકે, પછી શું? દેટ ઇઝ માઇલિન ફિગર હશે, એનું માઇલિન ફિગર જોવા મળશે. ઓકે, પેરોક્સિડાઇઝ લિપિડ છે એ માઇલિન ફિગર કહેવાય. એમાં ફોસ્ફોલિપિડ મોર દેન કેલ્શિયમ હોય માઇલિન ફિગરમાં. ઓકે, પછી શું થઈ જશે? પછી ડિક્રીઝ પ્રોટીન સિન્થેસિસ, અને આપણે જોઈએ અહીંયા કે ન્યુક્લિયરનું ડિગ્રેડેશન થવા માંડે એટલે પીકેકે, પિકનોસિસ કેરિયોરેક્સિસ કેરિયોલાઇસિસ થઈ જાય. ઓકે, ન્યુક્લિયર ડિગ્રેડેશન પીકેકે, રપ્ચર ઓફ ધ લાઇસોઝોમ મોટોલાઇસિસ, પ્લાઝ્મા મેમ્બ્રેન ડેમેજ, ઇન્ક્રીઝ માઇટોકોન્ડ્રિયલ પરમેબિલિટી એટલે એમોર્ફસ ડેન્સિટી ઇન માઇટોકોન્ડ્રિયા જોવા મળે. ઓકે, ઇટ ઇઝ ફ્લોક્યુલેન્ટ કેલ્શિયમ ડિપોઝિટ, અને પછી એનાથી વધારે ફૂલ ડેમેજ થઈ જશે. ઓકે, તો ઓનસેટ શું છે? હાઇપોક્સિયા ઇસ્કેમિયા. આપણે કીધું ઇસ્કેમિયા, દેટ ઇઝ ઓનસેટ હાઇપોક્સિયા ઇસ્કેમિયા, સોડિયમ પોટેશિયમ એટીપીએસ ફેલિયર લીડ ટુ સેલ્યુલર સ્વેલિંગ અને હાઇડ્રોપિક ચેન્જીસ. ઓકે, સેલ્યુલર સ્વેલિંગ અને હાઇડ્રોપિક ચેન્જીસ જોવા મળે, સેલનું સ્વેલ થયું. ઓકે, પછી આ વાત કરીએ કે રેડવાળું છે દેટ ઇઝ ઇરિવર્સિબલ. આ રેડવાળું દેટ ઇઝ ઇરિવર્સિબલ, RUE, અને એની ફર્સ્ટ જે હતું દેટ ઇઝ રિવર્સિબલ. આ ગ્રીનવાળું રિવર્સિબલ, ઇસ્કેમિયા હાઇપોક્સિયા રિવર્સિબલ, અને છેલ્લે તો સેલ ડેથ થઈ જાય. ઓકે, પછી આગળ વાત કરીએ દેટ ઇઝ સ્ટેપ લેડર જે હોય એપોપ્ટોસિસમાં જોવા મળે. ઓકે, આ સ્ટેપ લેડર છે. ઓકે, ધીસ ઇઝ સ્ટેપ લેડર પેટર્ન એપોપ્ટોસિસમાં, અને સ્મિયરિંગ હોય નેક્રોસિસમાં. સ્મિયરિંગ નેક્રોસિસ, પણ નેક્રોસિસ મોર દેન એપોપ્ટોસિસ છે. પ્રોગ્રામ સેલ ડેથ, એમાં ક્વેશ્ચન હતો પ્રોગ્રામ સેલ ડેથનો. ઓકે, પ્રોગ્રામ સેલ ડેથ વિથ RIP K1 અને MLKL. ઓકે, RIP K1 અને MLKL, RIP K1 PCD. ઓકે, ફોસ્ફોરાઇલેશન થઈ જાય, ફોસ્ફોરાઇલેશન દેટ ઇઝ નેક્રોપ્ટોસિસ ફોસ્ફોરાઇલેશન. ઓકે, પછી પાયરોપ્ટોસિસ ફીવરના લીધે થાય. ઓકે, પાયરો લખેલું પાયરોપ્ટોસિસ, પણ પીસીડી વિથ કેસ્પેસિસ 1 4 5 11. આ ક્વેશ્ચન હતો કેસ્પેસિસ 1 4 5 11, અને ફેરોપ્ટોસિસ મતલબ પીસીડી વિથ આયરન ફેરો લખ્યું છે. ઓકે, આમાં શું છે? ઇટ ઇઝ કેસ્પેસ 1 5 11 પાયરોપ્ટોસિસ થઈ જશે. ઓકે, અને ફેન્ટન રિએક્શન હશે, લિપિડ પેરોક્સિડેશન, ઇન્ટરલ્યુકિન 1 વધી જશે. એટલે આમાં છે ઇન્ટરલ્યુકિન 1 વધી જશે. ઓકે, તો ફેન્ટન રિએક્શન, લિપિડ પેરોક્સિડેશન, પણ શું એ પ્રોગ્રામ સેલ ડેથ વિથ RIP K1 MLK1. નેક્રોપ્ટોસિસ હોય તો ફોસ્ફોરાઇલેશન. ઓકે, પીકેડી વિથ કેસ્પેસ કયા તો 1 4 5 11 કીધા, 1 4 5 11, અને ફેરોપ્ટોસિસમાં આયરન રિએક્શન, ફેન્ટન લિપિડ પેરોક્સિડેશન. ઓકે, પછી વાત કરીએ નેક્રોપ્ટોસિસ પાયરોપ્ટોસિસની, તો આપણે જોઈએ એપોપ્ટોસિસ કોણ કરે, તો એમાં ઇન્ટ્રેન્સિક પાથવે હોય, ઇન્ટ્રેન્સિક એપોપ્ટોસિસ અને એક્સટ્રેન્સિક એપોપ્ટોસિસ પાથવે હોય. તો ઇન્ટ્રેન્સિક વાત કરીએ તો એમાં સાઇટોસ્ક્રોમ કોણ કરશે? તો આપણે સાઇટોક્રોમ CFF1 હોય, અને સ્મેક ડિબ્લો અને સાઇટોસ્ક્રોમ CFF. ઓકે, એ શું કરશે? સાઇટોક્રોમ રિલીઝ કરશે. સાઇટોસ્ક્રોમ C પ્રોકેસ્પેઝ એક્ટિવેટ થઈ જશે, પ્રોકેસ્પેઝ 9 અને 1, પ્રોકેસ્પેઝ 9 અને એડેપ્ટ FF1. ઓકે, એ રિલીઝ થશે, અને એના લીધે એ પછી એની એપોપ્ટોઝોમ છે એના લીધે એ એક્ટિવેટ થઈને એક્ઝિક્યુશનલ કેસ્પેસને એક્ટિવેટ કરશે. આ કયા હતા? ઇનિશિએટર કેસ્પેસ. કયા? તો પ્રોકેસ્પેસ 9. અને આ બાજુ એક્સટેન્સિકમાં CD8 ફાસ્ટ, CD95 ફાસ્ટ. ઓકે, CD8 ફાસ્ટ, CD95 ફાસ્ટ એ આવશે અને એક્ટિવેટ કરશે ઇનિશિએટર કેસ્પેસ 8 અને 10. તો મોટા ઉપર છે. ઓકે, 9 8 10, અને એ કરશે નાનાને હુકુમ, એટ ઇઝ એક્ઝિક્યુશનર 3 6 7. ઓકે, તો 8 10 અને 9, પણ 9 યાદ રાખજો એક્સટ્રેન્સિક એટલે એક્સ્ટ્રાઇન. ઓકે, એક્સ્ટ્રાઇન એટલે ઇન્ટ્રાઇન એટલે 9 આવે, ઇન્ટ્રાઇન, એક્સ્ટ્રાઇન 8 આવે, 8 ફોર એક્સ્ટેન્સિક, 8 અને 10. ઓકે, એ વાંધો નહીં, 3 6 અને 7. ઓકે, એના લીધે એપોપ્ટોસિસ થશે. અને હવે શું છે AI? ઓકે, ઓટો ઇમ્યુન લિમ્ફોપ્રોલિફરેટિવ ડિસઓર્ડર હોય, એમાં અબસેન્ટ ફાસ્ટ ફાઇલ. ઓકે, ફાસ્ટ ફાઇલ જે અહીંયા હતું, ઓકે દેખાય ફાસ્ટ વાળું, એ અબસેન્ટ હશે ઇન્ટરેક્શન. ઓકે, ફાસ્ટ CD8 ફાસ્ટ, CD95 ફાસ્ટનું ઇન્ટરેક્શન અબસેન્ટ હશે. ઓકે, હવે સેલ મેમ્બ્રેન ટિપિકલી રિમેન્સ ઇન્ટેક વિધાઉટ ઇન્ફ્લેમેશન. ઓકે, સેલ મેમ્બ્રેન ટિપિકલી રિમેન્સ ઇન્ટેક વિધાઉટ ઇન્ફ્લેમેશન, અને પ્રો એપોપ્ટોટિક, એન્ટી એપોપ્ટોટિક અને એપોપ્ટોસિસ ઇનિશિએટર. ઓકે, તો આપણે યાદ રાખીએ એન્ટી કયા છે? તો BCL2 એલવાળા એલાન્ટી, એલ હોય ને વિચારવાનું, એલ એન્ટી એપોપ્ટોટિક, BCL2 છે, BCLXL, MCL1 અને સેક્સ સ્ટીરોઇડ, લવ સ્ટીરોઇડ. ઓકે, સેક્સ લવ, MCL1 લવ સ્ટીરોઇડ. પછી પ્રો એપોપ્ટોટિક કયા? તો આપણે ખબર છે એટલે યાદ રાખજો, બક્સ BCLXS. ઓકે, BCL2 હતું પણ BCLXS હોય તો પછી આ બાજુ પ્રો. બક્સ P53 ગ્લુકોકોર્ટિકોઇડ,
અને ઇનિશિયેટર એપોપ્સોટી તો બીમ બેડ પુમાનોક્સ અને ફોસ્ફોટાઇડલ સિરન ફ્લિબિન એનેક્સિન 5 ઇટમી. ઓકે, એનેક્સિન 5 આવી જાય એટલે મતલબ કે મને ખાઈ લો એવું કહેવા માંગે. એનેક્સિન 5 શું હોય, ફોસ્ફોટાઇડલ સિરન ફ્લિપિંગ થઈ જશે એટલે ઇટમી એવું કહે છે, ખાઈ લો. ઓકે, પછી વાત કરીએ ઇન્ફ્લેમેશનની જ વાત કરીએ. ઇન્ફ્લેમેશન તો સૌથી પહેલાં કયો હોય, દેટ ઇઝ ટ્રાન્ઝિયન્ટ વેઝોકન્સ્ટ્રિક્શન ફોલોડ બાય વેઝોડાયલેશન. ઓકે, પછી ઇન્ક્રીઝ પરમિયાબિલિટી. પછી શું થાય, રિટ્રેક્શન ઓફ ધ એન્ડોથેલિયલ સેલનું રિટ્રેક્શન થઈ જશે. ઓકે, અને ઇન્ટ્રોડ્યુસ બાય હિસ્ટામિન એન્ડ અધર મીડિયેટર આવી જશે. એના લીધે there is a induced by other mediator rapid and short life minutes જ થશે. ઓકે, આરવી રિટ્રેક્શન. પછી થશે એન્ડોથેલિયલ ઇન્જરી શું કોઝડ બાય થર્મલ બર્ન, માઇક્રોબિયલ ટોક્સિન. ઓકે, એટલે બધા રિલીઝ થશે. ઓકે, રેપિડ અને લોંગ લીવ્ડ આ શોર્ટ મિનિટ્સ માટે હતું, અને ધીસ ઇઝ ફોર અવર્સ ટુ ડેઝ. ઓકે, રેપિડ લોંગ લીવ્ડ થર્મલ બર્ન્સના લીધે થાય. હિસ્ટામિન મીડિયેટેડ એક્સ્ટ્રાવાસેશન. ઓકે, સાઇટ પોસ્ટ કેપિલરી વેન્યુલ. હિસ્ટામિન મીડિયેટેડ એક્સ્ટ્રાવાસેશન સાઇટ પોસ્ટ કેપિલરી વેન્યુલ. ઓકે, હવે આ વાત કરીએ આખું ન્યુટ્રોફિલ્સની મૂવમેન્ટ કઈ રીતે થશે. ઓકે, તો સૌથી પહેલાં શું થશે, માર્જિનેશન અને રોલિંગ. ઓકે, પહેલાં માર્જિનેશન અને રોલિંગ થશે. ઓકે, પછી ટાઇટ બાઇન્ડિંગ થશે, પછી ડાયાપિડિસિસ અને માઇગ્રેશન થશે. તો પહેલાં માઇગ્રેશન અને રોલિંગ. તો એમાં જોઈએ કે એમાં શું છે, ઈ સિલેક્ટિન. ઓકે, ઈ સિલેક્ટિન બાઇન્ડ કરાવશે. એમાં માર્કર કયું, ઈ સિલેક્ટિન તો CD62 આપણે આનાથી જ કરીએ, નાનું કરી દઈએ. ઓકે, ઈ સિલેક્ટિન CD62. ઓકે, બાઇન્ડ થશે. પછી ફ્યુકોઝાઇલ ટ્રાન્સફરેઝ સુવાઇલ લુવિસ હશે, ફ્યુકોઝાઇલ ટ્રાન્સફરેઝ. પછી પી સિલેક્ટિન હશે, એ હેલ્પ કરશે થોડી. ઓકે, ઈ સિલેક્ટિન પછી પી સિલેક્ટિન. પછી ઇન્ટેગ્રીન આવશે ટાઇટ બાઇન્ડિંગ માટે, ઇન્ટેગ્રીન. LF એમાં શું છે, LFA1 અને ICAM1. ઓકે, LFA1 અને ICAM1. ઓકે, ઇન્ટેગ્રીન. અને પછી ડાયાબિટીસ માટે PECAM1 ને CD31 પહેલાં આ જોઈ લઈએ. ઓકે, ડાયાબિટીસ વાયા કિમોકાઇન અને છેલ્લે માઇગ્રેશન. ઓકે, માઇગ્રેશન થઈ જશે. ઓકે, તો આપણે પહેલાં કહી દીધું ઈ સિલેક્ટિન CD62. ઓકે, હવે CL લુવિસ બીજા નંબરે હતું. ઓકે, CL લુવિસ બીજા નંબરે હતું, પણ એ CL લુવિસ એનું ડિફેક્ટ થશે A22 એટલે લેટ 2 ડિફેક્ટ. ઓકે, દેર ઇઝ અ લેટ 2 ડિફેક્ટ કોલ્ડ CL લુવિસ, બોમ્બે બ્લડ ગ્રુપ. પણ લેડ 1 કયો, લેડ 1 એટલે CD અહીંયા જે ઇન્ટેગ્રીન હતું એમાં CD11-18 હતું, એનું ડિફેક્ટ હોય. યાદ રાખજો, CD11-18 એનો વાંધો હતો. લેડ 1 11-18 લેડ 1 ડિલે સેપરેટેશનનું કોડ નો પસ. પછી LFA ઇન્ટેગ્રીનમાં LFA1 ICAM1 પી સિલેક્ટિન હતું, PCAM1. ઓકે, ડાયાબિટીસમાં PCAM1. ઓકે, માઇગ્રેશન થયું લેડ 3 એટલે FOMT3 જીન ડિફેક્ટ. તો લેડ 3 FOMT3 ડિફેક્ટ. ઓકે, હવે વાત કરશું કે એન્ટીજન પ્રેઝન્ટિંગ સેલ હશે જે ટી સેલને કહેશે, એટલે TCL1 સેલ મીડિયેટેડ, TH2 ને કરતા હ્યુમરલ. તો TH1 ઇઝ ફોર સેલ મીડિયેટેડ અને TH2 ફોર ધ હ્યુમરલ ઇમ્યુનિટી. તો એન્ટીજન પ્રેઝન્ટિંગ સેલ કયા, ડેન્ડ્રાઇટિક અને લેંગરહેન્સ સેલ. ઓકે, ડેન્ડ્રાઇટિક લેંગરહેન્સ સેલ્સ, મેક્રોફેજ બી સેલ. તો યાદ રાખજો DMB. ઓકે, DMB ડેન્ડ્રાઇટિક, મેક્રોફેજ અને બી સેલ. ઓકે, હવે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ઇન્ટરલુકિન યાદ રાખવાના. ઇન્ટરલુકિન 2, 12 અને INFG. G ફોર TH1 ગ્રેન્યુલોમા. ઓકે, સેલ મીડિયેટેડ ઇમ્યુનો માટે એવી રીતે યાદ રાખશું. તો ટૂંકમાં 2 બાર INFG ઇન્ટરફેરોન G ફોર ધ ગ્રેન્યુલોમા સેલ મીડિયેટેડ ઇમ્યુનિટી TH1. ઓકે, સેલ મીડિયેટેડ ઇમ્યુનિટી કીધું હતું TH1, તો અહીંયા આવી ગયું પાછું બરાબર. ઇન્ટરલુકિન 4, 5, 13 શું કામ હે, દેટ ઇઝ TH2 ને કરે એલર્જીક રિસ્પોન્સ. TH2 હ્યુમરલ ઇમ્યુનિટી, એમર્જ એલર્જી. 4, 5, 13 તો 4 IG વધારે, 5 ઇઝોનોફિલ અલગ. ઓકે, 4 IG, 5 ઇઝોનોફિલ અને 13 મ્યુકસ વધારે. ઓકે, 1, 6 TNFA આલ્ફા, TNFA. ઓકે, ઇન્ટરલુકિન 1 સિન TNFA અથવા આલ્ફા TNFA. દેટ ઇઝ ફીવર કે ક્યાં કરશે, પ્રો ઇન્ફ્લેમેટરી કયા, 1, 6 TNFA. ઓકે, ઇન્ટરલુકિન 10 TGF બીટા લાઇપોક્સિન એન્ટી ઇન્ફ્લેમેટરી. તો ઇન્ટરલુકિન 10 TGF બીટા લાઇપોક્સિન એન્ટી ઇન્ફ્લેમેટરી. ઇન્ટરલુકિન 8 C5A લ્યુક્વિડ્રાઇન B4 5HET કાલિક્રેઇન કિમોકાઇન્સ કયા, તો ઇન્ટરલુકિન 8 C5A LTB4 5HET કાલિક્રેઇન. C3B IgG તો ઓપ્શનીને, અને C3A C5A એના ફાઇલોક્ટોક્સિન. આ બે તો યાદ છે, પણ આગળના જે ઇન્ટરલુકિન છે બહુ ઇમ્પોર્ટન્ટ છે અને યાદ રાખવા જરૂરી. તો અહીંયા જોઈ લઈએ બધા એકવાર ઇન્ટરલુકિન્સ. ઓકે, ટાઈમ જશે પણ થોડુંક યાદ રાખવું જરૂરી. ઇન્ટરલુકિન હોય 2 બાર ઇન્ટરફેરોન ગામા કીધું મેં, 2 બાર ઇન્ટરફેરોન ગામા, ઇટ ઇઝ ગ્રેન્યુલોમા વાળું, સેલ મીડિયેટેડ ઇમ્યુનિટી વાળું. ઓકે, ઇન્ટરલુકિન 4, 5, 13 કીધું. TH2 તો એલર્જીક રિસ્પોન્સ કરશે. 4 શું કીધું, 4 IG વધારશે. 5 શું કરશે, ઇઝોનોફિલ અને 13 મ્યુકસ વધારશે. ઓકે, પછી બીજા ઇન્ટરલુકિન 1, 6 TNFA
TNF alpha that is fever plus cachexia pro-inflammatory. ઓકે, પછી ઇન્ટરલુકિન 10 TGF બીટા અને લાઇપોક્સિન. ઓકે, ઇન્ટરલુકિન 10 TGF બીટા લાઇપોક્સિન તો યાદ રાખો એન્ટી ઇન્ફ્લેમેટરી. અને લાસ્ટ CD8 પછી CD8 ઇન્ટરલુકિન 8 C5a LTB4 5HET અને કાલિક્રીન LTB4 5HET C5a REI જે છે ધીસ ઇઝ કિમોકાઇન્સ. ઓકે, C3b IgG ઓપ્શન ઇન C3a C5a તો એના ફાઇલોટોક્સિન. ઓકે, અને બીજું ઇમ્પોર્ટન્ટ અહીંયા લાસ્ટમાં લખ્યું જેટ ઇઝ આપણે જોઈશું ઇન્ટરફિરોન આલ્ફા બીટા ગામા. ઓકે, આલ્ફા બીટા ગામા. ઓકે, દેટ ઇઝ LFT દેટ ઇઝ લ્યુકોસાઇટ ફાઇબ્રોબ્લાસ્ટ TH1 ગામા. ઓકે, તો આ યુઝ ફોર એન્ટીવાયરલ, યુઝ ફોર આ મલ્ટિપલ સ્ક્લેરોસિસ અને ફૂલ ફોર ક્રોનિક ગ્રેન્યુલોમેટસ ડિઝીઝ. ઓકે, એન્ટીવાયરલ મલ્ટિપલ ક્રોનિક ગ્રેન્યુલોમેટસ આલ્ફા બીટા LFT યાદ રાખો, લ્યુકોસાઇટ ફાઇબ્રોબ્લાસ્ટ અને TH1. ઓકે, આ થઈ ગયું. હવે આગળ જે ઇન્ફ્લેમેશનની વાત કરીએ દેટ ઇઝ ગ્રેન્યુલોમા. ઓકે, આ બધા ટાઈપ 4 હાઇપર સેન્સિટિવિટી રિએક્શનમાં જ આવશે. ઓકે, ટાઈપ 4માં હવે ગ્રેન્યુલોમાં વાત કરીએ દેટ ઇઝ કેઝિએટિંગ TB અને લેંગરહેન્સ સેલ. ઓકે, ધીસ ઇઝ કેઝિએટિંગ. આ કેઝિએટિંગ તો TB અને લેંગરહેન્સ સેલ. ઓકે, લેંગરહેન્સ સેલ. ઓકે, પછી નોન કેઝિએટિંગની વાત કરીએ. નોન કેઝિએટિંગ દેટ ઇઝ સાર્કાઇડોસિસ ક્રોન ડિઝીઝ. નોન કેઝિએટિંગ દેટ ઇઝ સાર્કાઇડોસિસ અને ક્રોન ડિઝીઝ. યસ, પછી હિસ્ટોસાઇટોસિસ ઇન ગમ્મા ટર્શરી સિફિલિસ. ઓકે, ટર્શિયર સિફિલિસમાં હિસ્ટિયોસાઇટ્સ ઇન ધ ગમ્મા સ્ટેલેટમાં કેટ ડિઝીઝ. ઓકે, તો કેટ સ્ક્રેચ સ્ટેલેટમાં ધીસ ઇઝ સ્ટેલેટ ગ્રેન્યુલોમા કેટ સ્ક્રેચ ડિઝીઝ. ઓકે, ડર્ક મલેરિયા ધીસ ઇઝ ડર્ક ગ્રેન્યુલોમા મલેરિયામાં ધીસ ઇઝ મલેરિયા. આ સાર્કાઇડોસિસ ક્રોન TB અને લેંગેન્સ. પછી ડોનટ એલોપુરિનોલ ક્યુ ફીવર. ઓકે, ડોનટ ધીસ ઇઝ ડોનટ એલોપુરિનોલ અને ક્યુ ફીવર. ઓકે, ધીસ ડોનટ અને રિંગ ગ્રેન્યુલોમા. ઓકે, પછી લેંગન્સ જાઇન્ટ સેલ દેટ ઇઝ હુર્સ્યુ અરેન્જમેન્ટ. લેંગન્સમાં હુર્સ્યુ અરેન્જમેન્ટ અધર ગ્રેન્યુલોમેટસ કન્ડિશન. ઓકે, હાઇપર સેન્સિટિવિટી ટાઈપ 4 રિએક્શન લિસ્ટેરિયા સિસ્ટોસોમિયાસિસ. ઓકે, આ બધી અધર લિસ્ટેરિયા સિસ્ટોસોમિયાસિસ ક્રોનિક ગ્રેન્યુલોમેટસ ડિઝીઝ પ્રાઇમરી બિલિયરી સિલિયોરોસિસ GPA ગ્રેન્યુલોમેટસ પોલીએન્જાઇટિસ વાળું. ઓકે, પછી EGPA અને ટાકાયાસુ. ઓકે, EGPA ઇઝોનોફિલિક ગ્રેન્યુલોમેટસ. ઓકે, પછી ટાકાયાસુ ડીક્વરવેન પેઇનફુલ હોય અને બેરિલિયોસિસ HSP એનોસ્કેલોન પર્પુરા અને ટાલ્કોસિસ. ઓકે, તો કયા લિસ્ટેરિયા સિસ્ટો ક્રોનિક ગ્રેન્યુલો PBC GPA EGPA ટાકાયાસુ ડીક્વરવેન પેઇનફુલ છે ડીક્વરવેન બેરિલિયોસિસ HSP ટાલ્કોસિસ અધર ગ્રેન્યુલોમેટસ હાઇપર સેન્સિટિવિટી ટાઈપ 4 બધી ટાઈપ 4 જ છે. ઓકે, ઇમ્યુન ચેકપોઇન્ટ ઇમ્પોર્ટન્ટ છે. ઇમ્યુન ચેકપોઇન્ટ આપણે અહીંથી જોઈશું દેટ ઇઝ એન્ટીજન પ્રેઝન્ટિંગ સેલ આવ્યું. ઓકે, MHC2 લઈને આવશે. એન્ટીજન પ્રેઝન્ટિંગ કીધું MHC2. હવે આપણે જોઈ લઈએ જે એન્ટીજન પ્રેઝન્ટિંગ સેલ હતા એ કયા આપણે કીધું હતું DMP. ઓકે, તો ડેન્ડ્રાઇટિક મેક્રોફેજ B સેલ્સ અને લેંગરહેન્સ સેલ. ઓકે, લેંગરહેન્સ આમાં લેંગેન્સ સેલ હતું, લેંગેન્સ કેઝિએટિંગ વાળું. ઓકે, તો એન્ટીજન પ્રેઝન્ટ MHC2 લઈને CD4 બાઇન્ડ કરશે. ઓકે, બાઇન્ડ ટુ CD4 T સેલને એક્ટિવેટ કરશે. T સેલનું એક્ટિવેશન થઈ જશે. ઓકે, પછી એવી જ રીતે B7 CD28. ઓકે, અને CTLA4 તો 7 ચોખ્ખું 28 એટલે B7 જે છે B7 ક્યાં ગયું આપણું B7 અને CTLA4 એક્ટિવેટ CTLA4 અને આરે CD28. ઓકે, તો B7 CD28 CTLA4. ઓકે, CTLA4 તો CD28 તો સ્ટિમ્યુલેટ કરશે પણ CTLA4 ઇનિબિટ કરે. ઓકે, ઇનિબિટ કરે T સેલને એક્ટિવેટ થવાનું. તો આપણે એ ઇનિબિટ કરે છે એને ઇનિબિટ કરી દઈશું. ઓકે, તો આપણું ઇનિબિટ રિએક્શન એટલે T સેલ વધારે એક્ટિવેટ થશે. આપણું કામ એ. ઓકે, પછી શું છે કે MHC1 હશે. MHC1 એ CD8 આરે બાઇન્ડ થાય તો આપણે જોયું 2 4 આરે તો 4 4 2 8 અને 1 8 8 એટલે MHC1 તો 8 આરે બાઇન્ડ કરે અને એ સ્ટિમ્યુલેટ કરે. અને બીજું કેવું PDL1 અને જો કે PDL1 હોય એ PD1 ને કરશે ને એ ઇનિબિટ કરે તો આપણે આને ઇનિબિટ કરી દઈશું. જે ઇનિબિટ કરતો ઇનિબિટ કર્યું અને આ શું કામ ઇનિબિટ કરે. ઓકે, આને ઇનિબિટ કરી દઈશું PDL1. તો મેઇન તો આપણું PD1 છે અને આપણે બીજું PDL1 નહીં કરી દઈશું. એટલે આ મેઇન મુદ્દો જે હતો PDL1. અને બાકી અહીંયા જે હતું CTLA4 તો CTLA4 ઇનિબિટર. ઓકે, CTLA4 તો કયા CTLA4 PDL1 અને PD1. તો PD1 ઇનિબિટરની વાત કરીએ PD1. ઓકે, PD1 દેટ ઇઝ એટેઝોલિઝુમેબ દુર્વાલુમેબ એવેલુમેબ. એટેઝોલી દુર્વા એવેલુ. પછી PD1માં પેન્સિલ યાદ રાખશું. PD1 ઇઝી પેન્સિલ દેટ ઇઝ પેમ્બ્રોલિઝુમેબ નિવોલુમેબ અને પેમ્બ્રોલિઝુમેબ અને C4 સેમિપ્લી પેમ્બ્રોલી નિવોલુ સેમિપ્લી અને એટેઝોલિઝુ દુર્વાલુ એવેલુ. ઓકે, અને CTLA4 વાળી. ઓકે, સૌથી પહેલાં જે CTLA4 વાળી હતી દેટ ઇઝ CTLA4 વાળી ઇપિલિમુમેબ.
ઓકે, ઇપિલિમોબ આ ઇમ્યુનો એક્ટિવેટર છે. બધી ઇમ્યુનો એક્ટિવેટર. ઇપિલિમોબ એડવાન્સ મેલોમાં રિનલ સેલ કેન્સરમાં યુઝ કરે. ઇપિલિમોબ યાદ રાખજો. ઇપિલિમોબ એડવાન્સ મેલેનોમા આરસીસી. ઓકે, પછી આપણે યાદ કરીએ પેન્સિલવાળી PD1 દેટ ઇઝ મેલેનોમા હોજકિન લિમ્ફોમા નોન સ્ક્વેમસ ઓલું CLL. ઓકે, CLL છે NSCL પેમ્બ્રોલિઝુમેબ. પછી યુરિનરી બ્લેડર મર્કલ સેલ યાદ રાખો. મેલેનોમા હોજકિન યુબી મર્કલ સેલ. ઓકે, એ બધા પેમ્બ્રો ઓલ્સો યુઝ ફોર કેન્સર એન્ડોમેટ્રિયમ તો લખેલું છે એન્ડોમેટ્રિયમ. ઓકે, પેમ્બ્રોલિઝમ પોસ્ટ કેમોથેરાપી એ કીમોથેરાપી કરી કીનોટ 189 ટ્રાયલ. ઓકે, ફોર નોન સ્ક્વેમસ લંગ કેન્સર એવું છે. ઓકે, પેમ્બ્રોલી કીમોથેરાપી 189 ટ્રાયલ. ઓકે, ટી સેલ રિસેપ્ટર. ઓકે, જે ટી સેલ રિસેપ્ટર હોય ગામા ડેલ્ટા. ઓકે, 5% ઇનેટ ઇમ્યુનિટી અને જીઓ અને GI સિસ્ટમમાં. ઓકે, ટી સેલ રિસેપ્ટર ગામા ડેલ્ટા 5% ઇનેટ ઇમ્યુનિટી જીઓ GI સિસ્ટમમાં. ઓકે, રૂલ ઓફ 8 તો કહી દીધો મેં તમને. ઓકે, આ ઇમ્યુનિટી થઈ ગયો. હવે ઇમ્યુનોલોજીની ઇમ્પોર્ટન્ટ વસ્તુ કઈ હતી? MHC1 કીધું હતું, 2 કીધું હતું, 1 CD8 આરે હતું. તો 1માં કયું જેથી આ જોઈએ β2 માઇક્રોગ્લોબ્યુલિન છે, α1 α2 α3 છે એને. તો આવી ઉપરવાળું જે છે દેટ ઇઝ એન્ડોજીનસ એન્ટીજન બાઇન્ડિંગ ગ્રુપ. ઓકે, એન્ટીજન બાઇન્ડિંગ ગ્રુપ છે α1 α2 ચેન. અને આમાં કયું β1 β2 α1 α2. તો આમાં α1 β1. તો ઓવરઓલ યાદ રાખો MHC1માં α1 α2 અને બીજામાં α1 β1. બીજામાં 2 છે α1 β1 અને આમાં એક જ છે α1 α2. કેમ આવે MHC1 ઓલ ન્યુક્લિયોટેડ સેલ્સ, પ્લેટલેટ્સ, ન્યુક્લિયેટ સેલ પેલ સેલ. તો RBC તો નથી ન્યુક્લિયેટ સેલ. ઓકે, તો એક્સેપ્ટ RBC અને સ્પર્મ ઓલ ન્યુક્લિયેટેડ સેલ અને પ્લેટલેટ્સ. અને ધીસ ઇઝ ઓનલી વન એન્ટીજન પ્રેઝન્ટિંગ સેલ CD4 બાઇન્ડિંગ. આમાં 2 તો CD4 જ હશે. ઓકે, પછી આ એન્ટીજન બાઇન્ડિંગ સાઇટમાં જોઈએ. એન્ટીજન બાઇન્ડિંગ સાઇટ તો હેવી ચેન અને લાઇટ ચેન. હેવી ચેન ઇપિટોપ અહીંયા બાઇન્ડ કરે, હેવી ચેન લાઇટ ચેન. ઓકે, પછી આપણને ખબર છે ધીસ ઇઝ એ અત્યારે આ જોઈને ઇપિટોપ છે, હેવી ચેન લાઇટ ચેન કહી દીધી. પછી અહીંયા જોઈએ હિંજ હશે, અહીંયા ડાયસલ્ફાઇડ બોન્ડ હશે વચ્ચે. ઓકે, પછી નીચે જઈએ તો આ ઇમ્પોર્ટન્ટ છે. ઓકે, ધીસ ઇઝ કોમ્પ્લિમેન્ટ બાઇન્ડિંગ. ઓકે, અને નીચે હશે મેક્રોફેજ બાઇન્ડિંગ. ઓકે, કોમ્પ્લિમેન્ટ અને અહીંયા છે મેક્રોફેજ બાઇન્ડિંગ. ઓકે, એમ્પ્રોફેજ ઉપર કોમ્પ્લિમેન્ટ બાઇન્ડિંગ છે. કે તો હેવી લાઇટ ને વેરિયેબલ ચેન્જ. ઓકે, ધીસ ઇઝ હાઇપર વેરિયેબલ રીજન. ઓકે, ફેબ રીજન એવું બધું તો હશે કંઈ પૂછે. પછી આમાં શું આઇસોટાઇપ સ્વિચિંગ આ ઇમ્પોર્ટન્ટ છે. દેટ ઇઝ MD હોય ગે થઈ જાય. ઓકે, MD ઇઝ GAE થઈ જાય. તો શું IgM અને D હતું B સેલ રિસેપ્ટરમાંથી, એમાંથી આઇસોટાઇપ સ્વિચિંગ GAE થઈ જશે. હવે એની યાદ રાખી તો એ શું છે ડાયમર અને જે ચેન એ ડાયમર જે ચેન અને M ઇઝ પેન્ટામર અને પ્રાઇમરી એન્ટીજન પ્રાઇમરી ઇમ્યુનોગ્લોબ્યુલિન. આ એ પ્રાઇમરી ઇમ્યુનોગ્લોબ્યુલિન. ઓકે, હવે આ એક યાદ રાખી પેપ્સી અને પેપેન. તો પેપ્સી 2 જણા જ મળે તો પેપ્સી શું કરે 2 જણા કરી દે છે FAB-2 અને ડાયસલ્ફાન બોન્ડને બ્રેક કરીએ. ઓકે, ડાયસલ્ફાઇડ બોન્ડ હતી આને બ્રેક કરી દઈશું. ડાયસલ્ફ 2 અલગ અલગ કમ્પાઉન્ડ બની જશે. ઓકે, ડાયસલ્ફાઇડ બોન્ડને કરીએ તો FAB એન્ટીબોડી -2 અને નીચે FC અને આમાં કરીએ પેપેન તો વચ્ચેથી કટ થઈ જશે. ઓકે, ધીસ ઇઝ કટ હિંજ. અહીંયા દેખાય હિંજ તો ઉપરથી આમ થઈ જાય હિંજ. તો FAB અને FC FC 3 થઈ જાય. પેપેન 3માં, પેપ્સી 2માં, FAB-2 IgM તો પેન્ટામર કીધું, IgA ડાયમર વિથ જે ચેન. પછી આપણે કીધું આ ઇમ્પોર્ટન્ટ કોન્સેપ્ટ દેટ ઇઝ એફિનિટી મેચ્યુરેશન. ઓકે, એફિનિટી મેચ્યુરેશન દેટ ઇઝ સોમેટિક હાઇપર મ્યુટેશન ઇન્ક્રીઝ સ્પેસિફિટી of the antibody. Affinity maturation, somatic hypermutation, increased specificity of antibodies, isotype switching કરીએ that is alternate RNA splicing. ઓકે, CD40 લાઇગેન્ડ જે હોય ભેગા થાય અને એમાં એને જો ના થાય તો હાઇપર IgM ડિઝીઝ હેપન બીકોઝ ઇન્ટરેક્શન ઓફ CD40 એ જ કીધું અલ્ટરનેટ RNA સ્પ્લાઇસિંગ, આઇસોટાઇપ સ્વિચિંગ અને એફિનિટી મેચ્યુરેશન ધી સોમેટિક હાઇપરમ્યુટેશન ઇન્ક્રીઝ સ્પેસિફિસિટી ઓફ એન્ટીબોડીઝ. પાથવે જોઈએ દેટ ઇઝ કોમ્પ્લિમેન્ટ પાથવે. પછી અમાઇલોડોસિસ છે. ઓકે, કોમ્પ્લિમેન્ટ પાથવે ક્લાસિક લેક્ટિન અલ્ટરનેટ. ક્લાસિક એન્ટીજન એન્ટીબોડી કોમ્પ્લેક્સ છે C1 C4 C2 અને પછી લેક્ટિન પાથવે લેક્ટિન બાઇન્ડ ટુ મેનોઝોન પેથોજન. ઓકે, દેટ ઇઝ C4 C2 MSAP. ઓકે, અને પછી અલ્ટરનેટ પાથવે C3B વાળો. તો છેલ્લે તો C3 ને કન્વર્ટ કરીને C3A બનાવશે. C3B C5A અને C5BR ભેગા થઈને C5B9 બનાવીને મેમ્બ્રેન અટેક કોમ્પ્લેક્સ કરે. આવું તો ક્લાસિકલ લેક્ટિન અલ્ટરનેટ. ઓકે, આવી રીતે છે ક્લાસિકલ લેક્ટિન અલ્ટરનેટ. તો યાદ છો ક્લાસિકમાં એન્ટીજન એન્ટીબોડી, લેક્ટિનમાં આપણે લેક્ટિન બાઇન્ડિંગ મેનોઝ અને અલ્ટરનેટમાં C3B વાળો. ઓકે, પછી હેરિડેટરી એન્જીઓડીમાં હોય તો મોસ્ટ કોમન કોમ્પ્લિમેન્ટ ડેફિશિયન્સી પૂછે તો C2. એમાં કહીએ દેટ ઇઝ C2 મોસ્ટ કોમન. અર્લી કોમ્પ્લિમેન્ટ તો SLE. અર્લી કોમ્પ્લિમેન્ટ SLEમાં યસ. ટર્મિનલ કોમ્પ્લિમેન્ટ ઓર મેક ડેફિશિયન્સી રિકરન્ટ નેઝેરિયા ઇન્ફેક્શન C5C9. ઓકે, ટર્મિનલ મેક. C1 ઇનહેરિટ ડેફિશિયન્સી હોય દેટ ઇઝ હેરિડેટરી એન્જીઓડીમાં. ઓકે, C1 ઇનહેરિટેડ ડેફિશિયન્સી C1. CD56
બધા સીડીવાળા યાદ રાખવાના. સીડી 165694, દેટ ઇઝ નેચરલ કિલર 165694. ઓકે, મેગા કાર્યોસાઇટ શું હોય? 41 42 61. પછી 45 હશે, યસ, દેટ ઇઝ લ્યુકોસાઇટ કોમન એન્ટીજન. 45 બ્લાસ્ટ સેલ, રોહિત શર્મા બ્લાસ્ટ કરે, બ્લાસ્ટ સેલ CD 45 લ્યુકોસાઇટ કોમન એન્ટીજન. પછી કાલા યાદ રાખશું, કાલા CD 10. ઓકે, દેટ ઇઝ પેન બી સેલ માર્કર, કાલા પેન બી સેલ માર્કર. 165694 એને કે કીધું, 41 42 61 મેગા કાર્યોસાઇટ. પોઝિટિવ સિલેક્શન, દેટ ઇઝ રિકોગ્નિશન ઓફ ટી સેલ વિથ સેલ્ફ એન્ટીજન બાઇન્ડિંગ. ઓકે, રિકોગ્નિશન ઓફ ધ સેલ ટી સેલ વિથ ધ સેલ્ફ એન્ટીજન બાઇન્ડિંગ, ઇટ ઇઝ પોઝિટિવ સિલેક્શન. અને નેગેટિવ એટલે રિકોગ્નિશન ઓફ ધ ટી સેલ વિથ અનડિઝાયરેબલી સ્ટ્રોંગ સેલ્ફ એન્ટીજન બાઇન્ડિંગ. ઓકે, તો શું હોય? નેગેટિવ એટલે અનડિઝાયરેબલી સ્ટ્રોંગ સેલ્ફ એન્ટીજન બાઇન્ડિંગ, અને આમાં સેલ્ફ એન્ટીજન બાઇન્ડિંગ. તો પોઝિટિવમાં સેલ્ફ અનડિઝાયરેબલી સ્ટ્રોંગ સેલ્ફ એન્ટીજન બાઇન્ડિંગ. ઓકે, હવે AIR ઇન થાઇમસ. ઓકે, ઓટો ઇમ્યુન એક રિફ્રેક્ટર હતો AIR ઇન થાઇમસ. એમાં શું થાય કે દેર ઇઝ નો નેગેટિવ સિલેક્શન. ઓકે, નેગેટિવ સિલેક્શન નહીં થાય તો પોલી એન્ડોક્રાઇનોપેથી પ્લસ મ્યુકોક્યુટેનિયસ કેન્ડિડા. ઓકે, તો આપણે યાદ રાખીએ AIR ઇન થાઇમસ. ઓકે, એમાં શું થાય? AIR ઇન થાઇમસમાં દેટ ઇઝ અબસેન્ટ નેગેટિવ સિલેક્શન, તો પોલી એન્ડોક્રાઇનોપેથી પ્લસ મ્યુકોક્યુટેનિયસ મ્યુકોક્યુટેનિયસ કેન્ડિડિયાસિસ. ઓકે, કેન્ડિડિયાસિસ. આઈપેક્સ વાત કરીએ, દેટ ઇઝ ઇમ્યુન ડિસરેગ્યુલેશન, પોલી એન્ડોક્રાઇનોપેથી એન્ટેરોપેથી એક્સ લિંક્ડ સિન્ડ્રોમ, FOXP3 ડિફેક્ટ ડ્યુ ટુ ટ્રેગ સેલ. નવું યાદ આઈપેક્સ કરીએ. આઈપેક્સ ડ્યુ ટુ FOXP3 ડિફેક્ટ, FOXP3 અને ટ્રેગ સેલ ડ્યુ ટુ ટ્રેગ ભાઈબંધ. ઓકે, ટ્રેગ સેલના લીધે, ડ્યુ ટુ ટ્રેગ સેલ. અને આપણે શું હોય? ઇમ્યુન ડિસરેગ્યુલેશન, પોલી એન્ડોક્રાઇનોપેથી એન્ટેરોપેથી એક્સ લિંક્ડ. તો ઇમ્યુન ડિસ્ટ્રોફી, પોલી એન્ડોક્રાઇનોપેથી એન્ટેરોપેથી એક્સ સિન્ડ્રોમ, FOXP3 ડ્યુ ટુ ટ્રેગ સેલ્સ. ટ્રેગ. હવે અમાઇલોઇડ વાત કરીએ. અમાઇલોઇડોસિસ શું છે? એક્સ્ટ્રા સેલ્યુલર ઇઝોનોફિલિક ઇન્સોલ્યુબલ બીટા પ્લેટેડ સીટ. ઓકે, એક્સ્ટ્રા સેલ્યુલર છે, ઇઝોનોફિલિક છે, ઇન્સોલ્યુબલ બીટા પ્લેટેડ સીટ્સ ઓફ ફિબ્રિલરી પ્રોટીન, ઇન્સોલ્યુબલ. ઓકે, મોસ્ટ કોમન અફેક્ટ ધ કિડની, વેક્સી કિડની, મોસ્ટ સ્પેસિફિકલી હાર્ટ, રિસ્ટ્રિક્ટિવ કાર્ડિયોમાયોપેથી. તો કિડની, વેક્સી કિડની અને મોસ્ટ સ્પેસિફિક, મોસ્ટ કોમન કિડની, સ્પેસિફિક કે તો હાર્ટ, રિસ્ટ્રિક્ટિવ કાર્ડિયોમાયોપેથી. ઓકે, કોંગો રેડ સ્ટેન, સલમાન પિંક, લાઇટ માઇક્રોસ્કોપ. યાદ રાખજો, લાઇટમાં. ઓકે, લાઇટમાં કોંગો રેડ, સલમાન પિંક. આ ફેરવી મારે છે એટલે સલમાન પિંક, રાઇટ, કોંગો સ્ટેન. હવે પોલારાઇઝમાં આપણે પોલારાઇઝડ કોંગો રેડ સ્ટેન વિથ એપલ ગ્રીન બાયર ફ્રીજન્સ. ઓકે, પોલારાઇઝમાં પૂછે તો એપલ ગ્રીન બાયર ફ્રીજન્સ જોવા મળે. ઓકે, એપલ ગ્રીન બાયર ફ્રીજન્સ. અને આમાં સલમાન પિંક, લાઇટ માઇક્રોસ્કોપી, સલમાન લાઇટ મારે. ઓકે, અમાઇલોડોસિસ વાત કરીએ, દેટ ઇઝ પ્રાઇમરી અમાઇલોડોસિસ, AL, મલ્ટિપલ માઇલોમા. ઓકે, AL પ્રાઇમરી, મલ્ટિપલ માઇલોમા AL જો લાઇટ ચેન વાળું. ઓકે, પછી સેકન્ડરી વાત કરીએ તો AA. ઓકે, સેકન્ડરીમાં AA વાળું, દેટ ઇઝ કેન્સરમાં ક્રોનિક ઇન્ફ્લેમેશન અને FMF છે જોઈએ હમણાં. પછી ડાયાલિસિસ રિલેટેડ, ડાયાલિસિસ મતલબ કિડની વાળું, દેટ ઇઝ 2 કિડની, A-beta 2 માઇક્રોગ્લોબ્યુલિન. એલ્ઝાઇમરમાં 1 બ્રેન, A-beta 42. ઓકે, ટાઈપ 2 ડાયાબિટીસ, AIAP, મેડ્યુલરી થાઇરોઇડ કેલ્સિટોનિન, AKL, આઇસોલેટેડ આર્ટરિયલ અમાઇલોસિસ, ANP, સિસ્ટમિક સિનાઇલ તો વાઇલ્ડ ATTR, અને અમાઇલોઇડ પોલિન્યુરોપેથી તો મ્યુટેન્ટ ATR. ઓકે, સિનાઇલ વાઇલ્ડ થઈ જાય તો સિનાઇલ વાઇલ્ડ ATTR, અને આઇસોલેટેડ આર્ટરિયલ તો AANP. ઓકે, પછી નેફ્રોટિક સિન્ડ્રોમ જોઈએ તો એમાં શું થાય? આલ્ફા જે A1 આલ્ફા એમિનોગ્લોબ્યુલિન હતું. ઓકે, આલ્ફા એલ્બુમિન આલ્ફા 1 છે. ઓકે, એ ઘટી જશે. ઓકે, અને પછી જે આલ્ફા 2 બીટા અને ગામા. ઓકે, તો આલ્ફા 2 વધી જાય. ઓકે, તો જોઈએ એલ્બુમિન આલ્ફા 1 ઘટી જાય, આલ્ફા 2 વધી જાય, બીટા અને ગામા થોડું ડિક્રીઝ થાય. દેટ ઇઝ નેફ્રોટિક સિન્ડ્રોમ. મલ્ટીપાઇલમાં તો આપણે દેખાય દઈશું આવી રીતે હોય. દેટ ઇઝ ગામા એકદમ વધારે પડતું થઈ જાય, આલ્ફા વધી જાય. મલ્ટીપલ બાય નેગેટિવ એક્યુટ ફેઝ રિએક્ટેન્ટ કયા? ઓકે, નેગેટિવ યાદ રાખવું, ઓલો આપોઆપ થઈ જશે. તો નેગેટિવ કયા? તો 8 વાળા. વોટ ઇઝ એલ્બુમિન, એન્ટીથ્રોમ્બિન, અને બીજા દેટ ઇઝ ટ્રાન્સફરિન, ટ્રાન્સથાયરેટિન, ટ્રાન્સકોટિન. ઓકે, તો એલ્બુમિન, એન્ટીથ્રોમ્બિન. ઓકે, એલ્બુમિન એન્ટીથ્રોમ્બિન, પછી T, ટ્રાન્સફરિન, ટ્રાન્સથાયરેટિન, ટ્રાન્સકોટિન. ઓકે, એલ્બુમિન, એન્ટીથ્રોમ્બિન, પછી ટ્રાન્સફરિન, ટ્રાન્સકોટિન. ઓકે, આ થઈ ગયા. પછી વાત કરીએ ઇમ્યુનોડેફિશિયન્સી ડિસઓર્ડર. ઇમ્યુનોડેફિશિયન્સી વાત કરીએ એમાં કયું ઇમ્યુનોડેફિશિયન્સી ડિસઓર્ડર વાત કરી ગયા? થ્રોમ્બોસાઇટો, એમાં ટાઈ યાદ રાખશો. ઓકે, પહેલાં બિસ્કોટ એલરી છે, એકદમ ક્યુટ જેવું દેખાય, ક્યુટ, અને પહેની ટાઈ, એક્સ લિંક રિસેસિવ. ટાઈ મતલબ થ્રોમ્બોસાઇટોપેનિયા ઇન્ફેક્શન, એક્ઝિમા, IG, એક્સ લિંક રિસેસિવ હશે ફિમેલમાં, મેલમાં વધારે મોર દેન ફિમેલ. એક્સ લિંકમાં તે જે એક્સ લિંક્સ બિસ્કોટ એલરી છે, એકદમ ક્યુટ, વિસ્ક્યુટ. પછી આ જોબ જોઈએ, ફેસથી જોબ મળશે. ઓકે, શું મળશે? ફેરથી જોબ મળશે. ફેર હોય તો જોબ મળે, બાકી ના મળે. ફેર હોય તો જોબ મળે. સ્ટેટ 3 જીન ટાને 17 વર્ષે મળે. ઓકે, 17 વર્ષે TH 17નું ડેમેજ 17 ના મળે એવું કહીએ. TH 17 ડેમેજ, ફેસિસ, કોલ્ડ એબ્સેસ,
કોલ્ડ એપ્સેસ, રિટેન મિલ્ક ટીથ, આ દેખાય દેટ ઇઝ રિટેન મિલ્ક ટીથ, એક્ઝીમા IgE હાઈ, આમાં હાઈ જ હતું, એક્ઝીમા IgE હાઈ. તો ફેસીસ એપ્સેસ કોલ્ડ, પછી FARE, ઓકે, આર રિટેન મિલ્ક ટીથ અને E ફોર એક્ઝીમા IgE હાઈ. ઓકે, હવે ચીડિયા ખીગાસીની વાત કરીએ. ચીડિયા ખીગા લિસ્ટ જીન ડિફેક્ટ. ઓકે, ચીડિયા ખીગા તો ખબર, લિસ્ટ જીન ખબર હે. સિલ્વર વ્હાઇટ સ્કેર, સિલ્વરી વ્હાઇટ હેર દેખાય. ઓકે, માઇક્રોટ્યુબ્યુલ ડિસ્ફંક્શન એ ન્યુરો ડિજનરેશન હશે. ઓકે, ન્યુરો ડિજનરેશન છે. ફેગોલાઇઝોઝોમ, તો ફેગોલાઇઝોઝોમ પૂછે તો ચીડિયા ખીગાસી પ્લેટેટ ન્યુટ્રોફિલ. ઓકે, એલ્બિનિઝમ ડેન્સ થઈ જશે, પ્લેટેટ ન્યુટ્રોફિલ ડેન્સ, એલ્બિનિઝમ અને ડેન્સ ગ્રેન્યુલ જોવા મળશે. ઓકે, પ્લેટેટ ન્યુટ્રોફિલ ડેન્સ ગ્રેન્યુલ. ઓકે, પછી આ થઈ ગયું ને. હવે છેલ્લા અહીંયા જોઈએ કે રિકરન્ટ ઇન્ફેક્શન સિન્સ બર્થ. ઓકે, તો ADA, ઓકે, ADA ટી સેલમાં વાંધો. ઓકે, ટી સેલમાં વાંધો, રિકરન્ટ ઇન્ફેક્શન સિન્સ બર્થ હશે. અબસેન્ટ જર્માઇનલ સેન્ટર થાઇમસ અને ADA ઓટોઝોમલ રિસેસિવ. ઓકે, ADA ની ડેફિશિયન્સી હશે. ઓકે, ઓટોઝોમલ રિસેસિવ, એબસેન્ટ જર્માઇનલ સેન્ટર, ધીસ ઇઝ એસિડ. ઓકે, સિવિયર કમ્બાઇન્ડ ઇમ્યુનોડેન્જરસિવ, મોસ્ટ કોમન ઇન્ટરલોકિન 2 રિસેપ્ટર વાળું એક્સ લિંક રિસેસિવ ગામા જીન ડિફેક્ટ. ગામા જીન ડિફેક્ટ આમાં કેવું એકવાર ફરીથી રિકરન્ટ ઇન્ફેક્શન સિન્સ બર્થ. ઓકે, બર્થ, ADA ઓટોઝોમલ રિસેસિવ, ટી સેલમાં વાંધો, એબસેન્ટ જર્માઇનલ સેન્ટર ઓર થાઇમસ, SCID અને ઇન્ટરલુકિન 2 રિસેપ્ટર હશે મોસ્ટ કોમન. પછી DGOR, જેમાં તો ખબર કેચ 22, પણ યાદ રાખો 22 ક્યુ ડિલેશન. ઓકે, ડેવલપમેન્ટલ ડિફેક્ટ ઓફ થર્ડ એન્ડ ફોર્થ ફેરિંજિયલ આર્ટ, થાઇમસનો વાંધો, પેરાથાઇરોઇડનો વાંધો, હાઇપોકેલ્સેમિયા, થાઇમસનો વાંધો, તો ટી સેલની પ્રોબ્લેમ. ઓકે, પછી B અને T સેલ ડિસઓર્ડર હતા, B અને T બંને, એમાં જ આપણે કહીએ હતી એસિડ, એમાં તો ટી સેલ કીધું એસિડમાં. ઓકે, એટેક્સિયા ટેલેન્જેક્ટેશિયા અને વિસ્કોટેલરીચ. ઓકે, અટેન્સિયા ટેલેન્જેક્ટિયા અને વિસ્કોટેલરીચ. ઓકે, ખાલી B સેલમાં આ બધા છે, પણ એમાં B+T બંને છે, એટલે કન્ફ્યુઝન તો છે જ આમાં. ઓકે, તો B+Tમાં બંનેમાં વાત કરીએ તો સૌથી પહેલાં પ્રો B સેલ હોય, મેચ્યોર B સેલ, પ્લાઝમા સેલ અને ઇમ્યુનોગ્લોબ્યુલિન બનાવે. તો એના વચ્ચે જે મેચ્યોર B સેલથી પ્રી B સેલથી મેચ્યોર B સેલ થાય, એમાં વચ્ચે જે જીન હોય દેટ ઇઝ BTK જીન, એની જો પ્રોબ્લેમ હોય તો આપણને થઈ જશે બ્રુટન્સે ઓર હાઇપોગામા ગ્લોબ્યુલિમિયા. ઓકે, મેચ્યોરથી પ્રીમેચ્યોરથી મેચ્યોરથી પ્લાઝમાથી IgA, બ્રુટન્સે હાઇપોગામા ગ્લોબ્યુલિમિયા, BTK એક્સ લિંક બોયઝમાં થાય, દેટ ઇઝ બોયઝમાં, BTK બોયઝમાં, બ્રુટન્સ A હાઇપોગામા ગ્લોબ્યુલિમિયા, એક્સ લિંક રિસેસિવ, B સેલનો ડિફેક્ટ, B સેલનો ડિફેક્ટ. તો આમાં શું હોય કે અપ ટુ 6 મંથ હોય ને મેટર્નલ એન્ટીબોડી પ્રિવેન્ટ ઇન્ફેક્શન. તો આફ્ટર 6 મંથ હોય ને અબસેન્ટ IgG, ઓલ શું કહેવાય, અબસેન્ટ ઓફ ધ ઇમ્યુનોગ્લોબ્યુલિન્સ, ઓલ અબસેન્ટ જર્મિનલ સેન્ટર. ઓકે, ટોન્સિલ. તો સિવિયર ઇન્ફેક્શન થશે, ઇમ્યુનોગ્લોબ્યુલિન ઇન્જેક્શન દેવું પડશે, ઇમ્યુનોગ્લોબ્યુલિન ઇન્જેક્શન. ભાઈ મેચ્યોર B સેલથી પ્લાઝમા સેલ એ નહીં થાય તો કમ્બાઇન્ડ વેરિયેબલ ઇમ્યુનોડેફિશિયન્સી BAF જીન, CVID BAF, કમ્બાઇન્ડ B+T સેલ ડિફેક્ટ છે. ઓકે, આમાં શું હોય, CVID હમણાં જ કીધું, કમ્બાઇન્ડ D સેલ આમાં નથી કીધું. ઓકે, એડોલેશનમાં થશે, કારણ કે પછી આવે મેચ્યોરથી પ્લાઝમા સેલ વાળું. એડોલેશનમાં લો ઇમ્યુનોગ્લોબ્યુલિન, ઓલ હાઇપરપ્લાસ્ટિક જર્મિનલ સેન્ટર. ઓકે, આમાં શું તો અબસેન્ટ જર્માઇનલ સેન્ટર, આમાં હાઇપરપ્લાસ્ટિક થઈ ગયું હશે, એટલે કમ્બાઇન્ડ B+T સેલ ડિફેક્ટ. ઓકે, પછી પ્લાઝમાથી IgA બને અને ત્રીજું શું હશે, દેટ ઇઝ જીઆરડીએસિસ પ્લસ એનાફાઇલેક્સિસ, બ્લડ ટ્રાન્સફ્યુઝનથી થઈ જાય તો સિલેક્ટિવ IgA ડેફિશિયન્સી. સિલેક્ટિવ IgA ની થઈ જાય તો જીઆરડીએસિસ, એનાફાઇલેક્સિસ થઈ જાય તો મોસ્ટ કોમન ઇમ્યુન ડેફિશિયન્સી પૂછે, મોસ્ટ કોમન તો સિલેક્ટિવ IgA ડેફિશિયન્સી. સિલેક્ટિવ પોટેન્શિયલ ક્વેશ્ચન, સિલેક્ટિવ IgA ડેફિશિયન્સી ઇઝ મોસ્ટ કોમન ઇમ્યુનો ડેફિશિયન્સી. ઓકે, મોસ્ટ કોમન. પહેલાં કયું હતું, પહેલાં હતું બ્રુટન્સ બોયઝમાં થાય, BTK જીન ડિફેક્ટ કીધું, 6 મહિના પછી થાય. પછી કયું કીધું, બીજા નંબર CVID કીધું. CVID શું, એડોલેશનમાં થાય, હાઇપરપ્લાસ્ટિક જર્મિનલ સેન્ટર, CVID અને એમાં BAF જીન યાદ રાખજો, BAF જીન. ઓકે, પછી કીધું આપણે જીઆરડીએસિસ, એનાફાઇલેક્સિસ, બ્લડ ટ્રાન્સફ્યુઝન, મોસ્ટ કોમન કીધું સિલેક્ટિવ IgA. તો 3 આયા થઈ ગયા. પછી આ કયું કીધું, વિસ્કોટેલરીચ, ટાઈએક્સિલિન રિસેસિવ, પછી ફેરો જોઈએ. ઓકે, જોબ સિન્ડ્રોમ સ્ટેટ 3 યાદ રાખો, સ્ટેટ 3. ઓકે, પછી ધીસ ઇઝ ચીડિયા ખેગાસી કીધું, ચીડિયા TH17 હતું, ચીડિયા ખેગાસીમાં સિલ્વર વ્હાઇટ હેર, ઓકે, માઇક્રોટ્યુબ્યુલ ડિસ્ફંક્શન, ન્યુરો ડિજનરેશન, ફેગોલાઇઝોઝોમ, પ્લેટેટ ન્યુટ્રોફિલ ડેન્સ ગ્રેન્યુલ્સ. પછી આપણે કીધું SCID, રિકરન્ટ ઇન્ફેક્શન સિન્સ બર્થ. ઓકે, ઓટોઝોમલ ડોમિનેન્ટ, ઓટોઝોમલ ADA ટી સેલનો વાંધો, અબસેન્ટ જર્માઇનલ સેન્ટર, થાઇમસ. ઓકે, ઇન્ટરલુકિન મોસ્ટ કોમન ઇન્ટરલોકિન 2 રિસેપ્ટરનો વાંધો, એક્સ લિંક રિસેસિવ. પછી DGORs કીધું. ઓકે, આ બધા થઈ ગયા આપણે ઇમ્યુનો ડેફિશિયન્સી ડિસઓર્ડરનો. હવે વાત કરીશું આપણે એમાઇલોડોસિસ. હમણાં કીધું હતું એ મોસ્ટ કોમન કિડનીમાં થશે. ઓકે, મોસ્ટ કોમન કિડનીમાં થશે, મેઝેન્જિયમમાં. ઓકે, નેફ્રોટિક સિન્ડ્રોમ કરશે. ઓકે, મેઝેન્જિયમમાં નેફ્રોટિક સિન્ડ્રોમ. પછી મોસ્ટ કોમન ઇન ઓલ્ડમાં તો હાર્ટમાં સબ એન્ડોકાર્ડિયમ, બ્લડ વેસલમાં સબ એન્ડોથિલિયલ, લીવરમાં સ્પેસ ઓફ ડિસેમાં જશે, લીવરમાં સ્પેસ ઓફ ડિસેમાં. ઓકે, પછી યાદ રાખશું કે એમાં એમાઇલોઇડ અને આઇટોસેલ હોય. તો આઇટોસેલ હોય શું કરે, વિટામિન એનું સ્ટોરેજ કરે. ઓકે, અને બીજા આઇટોસેલને જ કહેવાય સ્ટેલેટ સેલ. એમાં કોલ 13 હોય, કોલ 13, અને એમાં
ફાઇબ્રોસિસ થાય ઓકે, અને જીસ્ટના માર્ક CD34, એન્ડોથિલિયલ છે CD34. ઓકે, સ્પ્લીનમાં રેડ પલ્પ, વ્હાઇટ પલ્પ, રેડ પલ્પ દેટ ઇઝ લાર્ડેશિયસ સ્પ્લીન, અને વ્હાઇટ પલ્પ એને જ કહેવાય સાગો સ્પ્લીન. તો વ્હાઇટ સાગો, રેડ લાર્ડેશિયસ, સ્કિનમાં પિંચ પર પૂરા, GIT ઓર્ગેનોમેગલી, લેટ સ્ટેલમાં સિંક થઈ જશે. જોઇન્ટ્સમાં આપણે કાર્પલ ટનલ સિન્ડ્રોમ, વિસ્ટ જોઇન્ટમાં મીડિયન નર્વ. ઓકે, મીડિયન નર્વ ઇન્વર્ટ થશે. જોઇન્ટમાં આપણે જોઈએ કિડની, હાર્ટ, બ્લડ વેસલ, લીવર, સ્પ્લીન, રેડ લાર્ડેશિયસ, સાગો, પંચ પર પૂરા, ઓર્ગેનોમેગલી, કાર્પલ ટનલ. ઓકે, આ બધા એન્જોય